પ્રોમિસ ડે. સો ટુડે પિંકી પ્રોમિસ ડે માટે આપણે કટ ક્રીઝ મેકઅપ લુક ક્રિએટ કરવાના છીએ. તો આપણે બેઝ મેકઅપ ક્રિએટ કરી લઈએ. તો તેના માટે મોઇશ્ચરાઇઝર એપ્લાય કરીશું. આફ્ટર પ્રાઇમર એપ્લાય કરીશું. તો હું પ્રાઇમર માટે ઇનસાઇડનું પ્રાઇમર યુઝ કરી રહી છું, જે સિલિકોન બેઝમાં અવેલેબલ છે. અને આફ્ટર આપણે તેને બ્લેન્ડ કરીશું. ત્યારબાદ કન્સીલર એપ્લાય કરીશું. તો હું સ્વિસ બ્યુટીની પેન સ્ટિક ઓરેન્જ શેડમાં યુઝ કરી રહી છું. તો આપણે ડાર્ક સ્પોટને, પિમ્પલને, એકનેને હાઇડ કરવા માટે કન્સીલર એપ્લાય કરવું જોઈએ. ત્યારબાદ આપણે સીસી ક્રીમ એપ્લાય કરીશું, જે હું લેકમેનું 925 વાળું સીસી ક્રીમ યુઝ કરી રહી છું. ત્યારબાદ આપણે ફાઉન્ડેશન એપ્લાય કરીશું. તો હું રેવલોનનું ફાઉન્ડેશન યુઝ કરી રહી છું. એને ફેસમાં ફાઉન્ડેશન એપ્લાય કર્યા બાદ આપણે બ્લેન્ડિંગ કરીશું. તો બ્યુટી બ્લેન્ડર હંમેશા વેટ મતલબ પાણીમાં ડીપ કરેલું હોવું જોઈએ. તેના લીધે આપણે એક બેસ્ટ રિઝલ્ટ લુક મળી આવે. તો ત્યારબાદ આપણે કોમ્પેક એપ્લાય કરીશું. તો કોમ્પેક માટે હું રેવલોનનું કોમ્પેક યુઝ કરી રહી છું. આફ્ટર આપણે બ્લશ એપ્લાય કરીશું. તો પિંકી પ્રોમિસ ડે માટે આપણે પિંક મેકઅપ લુક ક્રિએટ કરી રહ્યા હોવાથી પિંક બ્લશ એપ્લાય કરીશું. ત્યારબાદ આઈબ્રો ફિલ કરીશું. તો હું બ્રાઉન કલરનું આઈબ્રો જેલ યુઝ કરી રહી છું. અને બેઝ મેકઅપ ક્રિએટ થઈ ગયેલા હોવાથી આફ્ટર આપણે સેટિંગ સ્પ્રે એપ્લાય કરીશું. ત્યારબાદ આઈ શેડો ક્રિએટ કરીશું. તો હું આઈ શેડો માટે આઈઝના ક્રીઝ લાઇન ઉપર પિંક કલર યુઝ કરી રહી છું. આઈઝના ક્રીઝ લાઇન પર ડાર્ક આઈ શેડો એપ્લાય કરીશું. આફ્ટર આપણે સેકન્ડ આઈઝમાં પણ આઈઝના ક્રીઝ લાઇન ઉપર ડાર્ક પિંક કલર એપ્લાય કરીશું. ત્યારબાદ કટ ક્રીઝ મેકઅપ લુક ક્રિએટ કરી રહ્યા હોવાથી આપણે આઈઝના સેન્ટર પાર્ટમાં લાઇટ પિંક કલર એપ્લાય કરીશું, જે સિમર બેઝ આઈ શેડો હશે. તો આપણે તેને બ્લેન્ડિંગ કરીશું સારી રીતે. કટ ક્રીઝ માટે ગ્લિટરવાળો પિંક આઈ શેડો યુઝ કરવો. આફ્ટર આપણે સેકન્ડ આઈઝમાં પણ આઈઝના સેન્ટર પાર્ટમાં ગ્લિટરવાળો આઈ શેડો એપ્લાય કરીશું. આઈઝના વોટર લાઇનના લોવર પાર્ટમાં આપણે મેકઅપ બ્રશિસ વડે પિંક કલરને એપ્લાય કરીશું. એન્ડ વોટર લાઇન મીન્સ આપણે જે કાજલ એપ્લાય કરીએ તેના લોવર પાર્ટમાં આપણે પિંક કલરનો આઈ શેડો એપ્લાય કરીશું. આફ્ટર આપણે આઈઝના ઇનર કોર્નર પર હાઇલાઇટ કરીશું. આઈઝને હાઇલાઇટ કરવા માટે આપણે હાઇલાઇટર નહીં પરંતુ લાઇટ શેડવાળો સીમરવાળો આઈ શેડો યુઝ કરીશું. આફ્ટર મોસ્ટ ઇમ્પોર્ટન્ટ પાર્ટ કાજલ એપ્લાય કરીશું. સો ટુડે આપણે આઈલાઇનર એપ્લાય નથી કરવાના, આપણે કાજલ એપ્લાય કરીશું. એન્ડ આઈઝના આઉટર કોર્નર પર ઓનલી ફોર આઉટર કોર્નર પર કાજલ એપ્લાય કરીશું. એન્ડ કાજલ વડે જ આપણે વિંગ ક્રિએટ કરવાના છીએ આઈઝના શાર્પનેસ માટે. સો કાજલ માટે હું એડીએસની બ્લેક પેન્સિલ યુઝ કરી રહી છું. આફ્ટર આપણે મસ્કારા એપ્લાય કરીશું. તો મસ્કારા માટે હું મેકનું જેટ બ્લેક મસ્કારા યુઝ કરી રહી છું, જે મેટ ફોર્મમાં છે, મેટ ફિનિશિંગમાં અવેલેબલ છે મસ્કારા. એન્ડ મસ્કારાને હંમેશા આપણે આઈઝના આઉટર તરફ લઈ જવું જોઈએ. ત્યારબાદ આપણે લિપસ્ટિક એપ્લાય કરીશું, જેના માટે હું હુડા બ્યુટીનું 5-in-1 વાળી લિપસ્ટિક યુઝ કરી રહી છું, જેમાં મારો સેટ છે પિંક સેટ. આફ્ટર આપણે લાઇનર યુઝ કરીશું, બટ આપણે પિંકમાં લાઇનર એપ્લાય કરવાના છીએ, જેના માટે હું સ્વિસ બ્યુટીની પોપ આઈ સ્ટે લાઇનર યુઝ કરી રહી છું, જે 30 mlમાં અવેલેબલ છે, જેની પ્રાઇસ છે 199 રૂપીઝ. સો ફાઇનલી ટુડે માય પિંક મેકઅપ ફોર પિંકી પ્રોમિસ ડે માટે કમ્પ્લીટ છે.